શેભર ટોકરી ના ગોગાયાવો ન જો મંદિર પાછળ રહી ગયું, આપણે ધારમાં ઉતરી ગયા ને અહીંથી ડુંગર પર ચડાય. સામે ડુંગર ઉપર ગોગા બાપજીનું મંદિર છે બીજું. હાલ રસ્તાનું કામકાજ ચાલુ હ. ઉપર જઈએ, જોઈએ વિડીયોમાં બન્યા રહેજો. જો આટલાથી સુધી પગાથિયા બને હે, હવે આગળથી પગાથિયા નહીં. હાલો બોલો શેભરિયા ગોગે ફરવા ફરવા મજા આવે. તો જો આપણે ચડીએ ડુંગર પર. જો ખાલી પડી ગયા. હા તાણ બહુ જ ખતરનાક આમ રસ્તો આજે ચડીએ કાચો રસ્તો એકદમ. બગડવા દેવો. પકડવા દે ગોગા બાપાના દર્શન કરવા જાય. જો બે ભાઈ પાછળ આવે ને અમે બે ભાઈ આગળ છીએ. પલસન નો કે બાઈક ઘેર ચાવી છે. वो पूरे मगा जाड़ी है आ गया अंधारू हड़ो आ गए અહીં જા તો લેવા આવજો અંગત ખાલી. अंधारू गोट થઈ ગયો ઉપર તો જાડી આવો આવો. પથ્થરોની વચ્ચે. આજે તો હાથ ચાલુ જ કરી. અહીં બેસીને ચડવું પડશે. જો આપણા ભાઈ ચડે કમ્પ્લેટ જંગલ થઈ ગયું. એટલે જો કેવા પથ્થરો વચ્ચે ચાલુ પણ આપણે શ્રદ્ધા હા ઉપર દર્શન કરીને જ આવશું. ભાઈએ પાછળ અમે ચંગાઈ ગણાય નાખા પાછા. આપણે શું છે બાપો લઈ જાય આ ઝાડ આપણને શું ખબર બહુ નામ નહીં આવડતું. ગોગા બાપાની દયાથી તડી તો જશું. હા ખોકરી ખોકરી ગલીઓ પહાડ વચ્ચે. हाँ चली चली चलो. બે હજો કર્યો કોઈ વળી તકલીફ વધારે થાચી રે. બે જો પાછળ ઉપર જો ભાઈ આપણે લગભગ અરદમાં આવી ગયા છે ને. તાપ તાપ થઈ ગયા. કંકુના ચોલાના રેલાઈ ને કરવા મને બે ભાઈ પાછળ જો ને બે બેઠા. થોડો થોડો વરસાદના સોટા પડે. કયા ઝાડ આવે જંગલી જે આ બાજુ ના હોય કરજો કોમેન્ટ જણાવજો. જો આપણે છે કેટલા નેચરથી આવ્યા બતાવું જો દેખાય તો નેચરનું મંદિર. જય ગોગાભાઈ. હા હા 1 મિનિટ. હા જો એ મંદિરથી આપણે છે કાય એવું કલાકાર જ છે. જીયા ભાઈ અરે ખડોદાન ઉપર જો એટલે પબ્લિક કોઈ ટ્રેકિંગ છે ભાઈ બહુ 70 અંશ ના ખૂણે. શું આવે આગળ? હા જો પથ્થરની અંદર બખોલ ગુફા મિની ગુફા કહેવાય. અંદર જો ચોમાસું ને તો જાનવરને રહેવામાં મજા આવી જાય. જો આ બોર્ડ અંદર કોઈ જાનવર હતું છે હો ને તો અંદરથી આ દેખાય પગ દેખાય પગ. 1 મિનિટ જુઓ તો ઝૂમ ગમે તો હા એ પગ હા નાના નાના હા એટલે
તો અહીં રાતે જાનવર બેસતું હોય. ચલો પેલા ભાઈ આગળ નીકળી જા, આપણે પોકીને પાસે પડી જાઓ. એ ભાઈ તો અહીંયા આગળ છે, હું પાછળ. જો એ બોર્ડથી આગળ ચડી જાય. ભાઈ બૂટ લપસી ગયો તો. જોજે ભાઈ ચપ્પલ લપસી હા મૂળમાં ભરાઈ જાય. ખતરનાક ટ્રેકિંગ હવે. આટલો તાપ તો ખેતી કરતા નહીં લાગતો. જબર પડે સીડી નહીં પણ લોખંડની મેલી છે, રસ્તો જારી જેના ઉપરથી પેલી ખીણમાં ના જતું રહેલા. હા જો ભાઈ આટલા તો પોકી જાય. એક આશરો આવી ગયો પાણીનો, જે પેલી પાઇપ તમને બતાવી હતી રસ્તા એ સરસ એવી. હા જો કુદરતી છે, અહીં કુદરતી બનાવેલો કુંડ. જો પહેલાંના જમાનામાં કુદરત કે પથ્થરની અંદર કુંડ, અને આપણે જે માણસો દ્વારા બનાવેલી પરબ. પીલો ભાઈ પાણી હાણો. થોડા થોડા વરસાદના છોટા પણ આવો. બંધ કરી જાઓ ભાઈ, પાણી નથી લઈ લ્યું. આપણે અહીં ગુફા બૂટ ચપ્પલ ઉતારી દઈએ. સબરિયા ગુગની અંદર આવેલી આ ગુફા અલૌકિક છે. જુઓ અંદરથી કંઈ દેખાત નહીં. કંઈ પહેલાંના જમાનામાં કોઈ સાધુ તપ કરતા હોય એવું લાગે. મહારાજ યવાન કુંડ હા. જય દેવ ગુરુજીનો ઘોડો. એ ગાદી પણ ઘોડો ચડાવે. જો ઉપર માથામાં એ હાચવીને ચાલુ પડે કે ઉપર પથ્થર ને જો ઘોડો ચડાવવામાં આવેલો. અને અહીંથી બહારનો નજારો બતાવું તમે. સુંદર એવું લોકેશન. તમે આ લોકેશન તમને કોઈને નહીં બતાવ્યું હોય. જો અહીં પગલા હે કોઈ ગુરુ મહારાજના, સુંદર એવા નંદી મહારાજ બિહારેલા હે. એકદમ ચોમાસામાં ફોગ થઈ ગયો, વાદળા નીચે આવી ગયા હે ને. સામે મુક્તેશ્વર ડેમ દેખાય, નીચે સરસ્વતી નદી. આ રે આપણે જે નીચેથી આવે સેભરિયા ગોગ મહારાજ. સામે માટીના ડુંગરા. હજુ આપણે પાર્કિંગ ગાડીઓ. હા અમે બીજું એક ગામ દેખાય. જો હવે આપણે પહોંચી જાય ઉપર. હવે પેલા ભાઈઓ ઉપર આપણે કેટલે જવાનું. લોખંડની સીડી છે, બહુ ધ્યાન રાખવું પડે, પગ લપસી ના જાય. મોજા પહેરેલા પાછળ ભાઈઓ એક ઉપર આવી જાય. જય ગોગા. તો જય ગોગા મહારાજ. તો આપણે છે સેભરિયા ગોગને ટોચ ઉપર પહોંચી જાય ડુંગર ઉપર. ના ભાઈ આપણે આલાપ રહેશે ગોગા મહારાજનો. તો ભાઈ ચાલુ કરે આલાપ. હે નો આવો ને આવો મારા સેભર ટોકરી ના ગોગા આવો ને. એ આવો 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 મારા રંજીત ભાઈ ના ડાબા દિલ ના યોધ બકારા આવો ને. હે ગોગા ગોગા આવો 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 મારા પાઘડી નું પરમોણ રાખનારા ગોગા આવો ને. એ ગોગા મારી મારતોણી ગાયો ના ગુવાડ આવો ને. એ ગોગા હોબળો ને પોચમનું પરમોણ રાખનારા માના પોચમના દાડ તારો મેળો ભરાયમાં. એ આવો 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 મારા એ બડું ગોમ તાલુકાના સેભર ટેકડી ના આયો ગોગા આવો ને.
જય ગોગા મહારાજ. જય ગોગાજી. ગોગાજી જઈએ છીએ તો અમે મિત્રો આપણે દર્શન કરીને ઉતરી ગયા તો સરસ એવી મજા આવી. ઘરે જઈ રહ્યા તો હવે ઘરે જ જઈએ. તો વિડીયોને લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સપોર્ટ કરજો જેથી નવા વિડીયો આપણે ઉતારતા રહીએ અપલોડ કરતા રહીએ. જય ગોગા મહારાજ.